આજની રીલમાં મારે કંઈ બોલવાનું નથી, કારણ કે પીસ પોતે જ બોલશે અને તમે તેના વખાણ કરશો, કારણ કે પીસ જ એટલો સરસ છે. આજે મારા ગ્રાહકો માટે પ્યોર મસલિન કપડાની અંદર હેન્ડવર્કનું ગળું, પ્યોર ટોટલી હેન્ડવર્કનું કામ કરેલું છે અને હેન્ડવર્કનું ગળું છે, પ્યોર મસલિન કપડું છે અને દુપટ્ટો પણ ખૂબ જ સરસ છે. આની અંદર ટોટલ 2 કલરની રેન્જ છે, બંને કલર એકદમ લાજવાબ છે. તો જે પણ કલર પસંદ હોય તેનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મોકલી દો, અથવા દુકાનની મુલાકાત પણ લઈ શકો છો. દુકાનનું એડ્રેસ છે 215 ગુંદાવાડી, ભક્તિ ડેસીસ, રાજકોટ. અને આવા ને આવા ડેઇલી અપડેટ જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. અને જે લોકોએ ફોલો કરેલું છે તે લોકોને નમ્ર વિનંતી કે આ રીલને વધુમાં વધુ શેર કરો. થેન્ક યુ.